Hi friends, Ratalu બહુ ઓછું મળતું હોય છે અને એ ખરેખર ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાતમાં વધારે ખાવામાં આવે છે પણ એ ખાવાથી આપણા શરીરમાં ઘણા બધા વિટામિન્સ મળી જાય છે તો જ્યારે જ્યારે મને રતાળુ મળે ને ત્યારે હું એને લેવાનું ચૂકતી નથી અને આજે હું આપને રતાળુની ચાટ કેવી રીતે બનાવાય એ બતાવવા જઈ રહી છું એને માટે મેં રતાળુ લઈ લીધા છે અને આને હવે છાલછોલી અને એના કટકા કરીશું મેં રતાળુને કાપી અને ચોખ્ખા ધોઈ લીધા છે અને હવે આપણે એને બાફવા મૂકીશું અને બાફવામાં હું થોડું મીઠું નાખી દઈશ એટલે બાફતી વખતે મીઠું નાખીએ એટલે ઠેઠ સુધી એમાં મીઠું જતું રહે ને આપણને પછી ટેસ્ટ સારો લાગે તો હવે આપણે આને બાફી લઈએ મેં અને 9 મિનિટ માટે બાફવા મૂક્યા છે કારણ કે આ થોડા હાર્ડ હોય ને આપણે ખાવામાં જ્યારે ચાટ બનાવી છે ત્યારે થોડા સોફ્ટ હોય તો વધારે સારું લે એટલે મેં 9 મિનિટ માટે એને બાફવા મૂક્યા છે આપણું રતાળું એકદમ સરસ બફાઈ ગયું છે હવે આને આપણે તળી લઈશું તળવાનું એટલે એકદમ ક્રિસ્પી નથી બનાવવાનું પણ ઉપરથી સેજ રેડ કલર થઈ જાય એવું બનાવીએ તો પણ ચાલે હા જેને એકદમ ક્રિસ્પી ખાવું હોય અને ભાવતું હોય તો એ ક્રિસ્પી પણ કરી શકાય છે એ ક્રિસ્પી ચાટ પણ બહુ જ સરસ લાગે છે તો હવે આપણે આને મેં તેલ ગરમ કરવા મૂકી દીધી છે અને હવે આપણે આને તળી લઈશું આપ જોઈ શકો છો કે મેં આને તળી લીધા છે બહુ ક્રિસ્પી નથી તળ્યા પણ ઉપરથી એક કોટ થઈ જાય એ રીતે તળ્યા છે હવે આપણે બધા જ રતાળુને આ રીતે તળી લઈએ મિત્રો આપણું રતાળું તળાઈને એકદમ સરસ તૈયાર છે તો હવે આપણે આની ચાટ બનાવીશું તો ચાટ માટે સૌથી પહેલાં હું એની અંદર આ રીતે ગ્રીન ચટણી નાખીશ આની અંદર આપણે જે રીતે ઘરમાં ચાટ બનાવતા હોઈએ અને એમાં જે વસ્તુ નાખતા હોઈએ એ નાખીને પણ ખાઈ શકાય છે શીંગ છે સેવ છે પણ જેને જે રીતે ભાવે એ રીતે ઘરમાં પછી હું એની ઉપર મીઠી ચટણી થોડી નાખીશ દહીં નાખીશ અને ચાટ મસાલો નાખીશ તો મિત્રો તૈયાર છે આપણી રતાળુની ચાટ ખાવા માટે કેવી લાગી મારી આ રેસીપી આપને ગમી તો ચોક્કસથી ટ્રાય કરજો સિઝનમાં બહુ ઓછું મળતું આ શાકભાજી છે અને આપણા શરીર માટે ખૂબ લાભદાયી પણ છે ખાસ કરીને ડાયાબિટીસવાળા માટે આ ખૂબ લાભદાયી છે એવું પણ કહેવાય છે તો આપ જરૂરથી આ ચાટ ઘરે બનાવશો અને લિજ્જત એની માણજો આપને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું આવી જ સરસ એકાદી રેસીપીની સાથે ત્યાં સુધી બાય બાય